હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સ્પ્રાઉટ સલાડ, જે બનાવવામાં ખૂબ જ ઇઝી અને ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તો એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો સ્પ્રાઉટ સલાડ બનાવવા માટે મેં અહીં લીધા છે મગ. અડધો કપ જેટલા ફણગાવેલા મગ છે. આ 1/4 કપ જેટલા ફણગાવેલા કાળા ચણા છે. અને આ 1/4 કપ જેટલા ફણગાવેલા મઠ લીધા છે. કઠોળને સ્પ્રાઉટ કેવી રીતે કરવા એનો વિડીયો મેં પહેલેથી જ ચેનલ પર અપલોડ કરેલો છે, અને લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમે ચાહો તો જોઈ શકો છો. અને હમણાં મેં આ ત્રણેયને કાચા જ લીધા છે. આપણે એને બોઇલ કરવા પડશે. તો આ મેં ચાટ મસાલો લીધો છે અડધી ચમચી જેટલો, 1/4 ટીસ્પૂન જેટલું સંચળ, અને અડધા નંગ લીંબુનો રસ કાઢીને લીધો છે. અને વેજીટેબલ્સમાં મેં અહીં લીધી છે ઝીણી સમારેલી કાકડી, જે 2 મોટી ચમચી જેટલી છે. આ 2 મોટી ચમચી જેટલા દાડમના દાણા લીધા છે. લીલા ધાણા 2 મોટી ચમચી, 2 મોટી ચમચી જેટલી ગાજર, આ કોબીસ લીધું છે 3 મોટી ચમચી, ટામેટા 2 મોટી ચમચી, બીટ લીધું છે 2 ચમચી જેટલું, ઝીણા સમારેલા કાંદા 2 ચમચી, 4 થી 5 નંગ લીલી દ્રાક્ષને મેં વચ્ચેથી કાપી લીધી છે. અને આ મેં ફ્રોઝન મકાઈના દાણા લીધા છે, જેને મેં એક સીટી લગાવીને કુકરમાં બાફી લીધા છે. તમે આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ તમારી પસંદ અનુસાર વધતા ઓછા લઈ શકો છો. જો તમને કેપ્સિકમ પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ મેં અહીંયા નથી લીધા. તો ચલો હવે આપણે સૌથી પહેલાં આ સ્પ્રાઉટ્સને બોઇલ કરી લેશું. તો આ ચણાને આપણે અલગથી બોઇલ કરીશું, કારણ કે એમાં આપણને 2-3 સીટી મારવી પડશે, અને મગ અને મઠમાં બસ એક જ સીટી લગાવીને બાફવાના છે. તો મેં મગ અને મઠ બંનેને એકસાથે જ એક સીટી મારીને બાફી લીધા છે કુકરમાં. બસ એક જ સીટી લગાવવાની છે. અને ચણામાં મેં 2 થી 3 જેટલી સીટી મારી છે મીડિયમ ફ્લેમ પર. ત્રણેયને એકસાથે બોઇલ નથી કરવાના. તો હવે આપણે આ બાઉલમાં મગ અને મઠ નાખી દઈશું. મેં આને બાફ્યા પછી એનું પાણી નિતારી લીધું છે. આ બાફેલા ચણા પણ નાખી દઈશું એમાં. હવે આ જે વેજીટેબલ્સ આપણે કાપીને લીધા હતા એમાં એક પછી એક નાખી દઈશું. મેં બધા જ વેજીટેબલ્સને સારી રીતે ધોઈને લીધા છે. કોઈ પણ વેજીટેબલ્સ ધોયા વગર યુઝ નથી કરવાના. મેં આમાં કેપ્સિકમ નથી નાખ્યું, કારણ કે એનો કાચો ટેસ્ટ સારો નથી આવતો સલાડમાં. અને જો તમને કંઈ આમાંથી પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. આ દાડમના દાણા અને દ્રાક્ષ જે છે ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ લીલા ધાણા નાખી દઈશું છેલ્લે. તો આ બધું હવે આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. જો તમે ડાયટ પર હો ને તમારું વેઇટ લોસ કરવા માંગતા હોય તો તમે ચોક્કસથી આ સલાડ બનાવીને ખાઓ. આ તમારું વેઇટ લોસ કરવામાં ખૂબ જ હેલ્પફુલ છે. તો અમે સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આમાં ચાટ મસાલો નાખશું. સંચળ પાવડર નાખશું. અડધા નંગ લીંબુનો રસ લીધો હતો એ નાખશું. ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લેશું. તમે ચાહો તો મરી પાવડર પણ નાખી શકો છો એક્સ્ટ્રા, પણ ચાટ મસાલામાં એ આવી જ જાય છે, તો મેં એક્સ્ટ્રા નથી નાખ્યો. તો આ જુઓ, આપણું સ્પ્રાઉટ સલાડ રેડી થઈ ગયું છે. આ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. અને જો તમે ચાહો તો સ્પ્રાઉટને કુકરમાં મીઠું નાખીને પણ બોઇલ કરી શકો છો, પણ મેં એમ જ વગર મીઠું નાખીને બોઇલ કર્યા છે. તો તમે પણ આ સ્પ્રાઉટ સલાડને ચોક્કસથી એકવાર તમારા ઘરે બનાવીને ટ્રાય કરો. તો આને હવે એક બીજા બાઉલમાં કાઢીને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મેં આને એક બાઉલમાં કાઢીને સર્વ કરી લીધું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો.
સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.